રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. અને હું છું રોમા અને રોમાન્સ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો અહીંયા મેં 2 શિમલા મરચાં લઈ લીધા છે ને આજે આપણે હેલ્ધી નાસ્તો બનાવવાના છે. અને શિમલા મરચાંને આ રીતે છીનવાના છો અને તમારે છીનવાના હોય તો તેને ઝીણા કટ કરી લેવાના. બંને શિમલા મરચાંને આપણે તે રીતે છીની લઈશું. અને આજની રેસીપીમાં તમને 2 સ્વાદ આવશે, એક આલુ પરાઠાનો અને બીજો પિઝા જેવો ટેસ્ટ આવશે. તો આ રેસીપીનું નામ છે beetroot pocket pizza રેસીપી. તો અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના બટાકા જેને મેં બાફી લીધા છે અને તેને પણ આપણે છીનીથી આ રીતે સરસ છીનીને જ લેવાનું છે જેથી તેના કાંઠા અંદર પડે નહીં. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. અને 1 ટીસ્પૂન આખી ઉપરથી ભરીને ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાના. 1 ટીસ્પૂન જેટલા ઓરેગાના ઉમેરી દેવાના. ઓરેગાના ઓલનું બટન પણ દબાવી દેજો જેથી હું જ્યારે પણ રેસીપી મૂકું ત્યારે તમને સૌથી પહેલાં તે રેસીપી નોટિફિકેશન મળે. તો અહીંયા મેં 2 બીટ લીધા હતા મીડિયમ સાઇઝના, તમે જોઈ શકો છો. તેને મેં બાફી લીધા કુકરમાં અને તેને બાફી અને સમારીને તેની એક પેસ્ટ બનાવી લેવાની છે. તો જો પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. બચ્ચાઓ એમ બીટ ખાતા હોતા નથી તો તમે આ રીતે બનાવશો તો બીટ ખાઈ લેશે. અને આ ઘઉંનો લોટ લીધો છે જે આખો કપ ઉપર લઈ લીધો છે. તેની અંદર થોડો અજમો, સ્વાદ પ્રમાણે મીઠું અને પેસ્ટ ઉમેરી દઈશું. તેની અંદર 2 ટેબલ સ્પૂન એટલે કે આ ખાવાની જે ચમચી છે તે 2 ભરીને મોવન ઉમેરી દેવાનું છે. અને લોટ બાંધી દેવાનો છે. લોટ આપણે નોર્મલ રોટલીનો લોટ જે રીતનો બાંધતા હોય છે તે જ રીતનો લોટ બાંધી અને તૈયાર કરી દેવાનો છે. તો 1 લુગો મેં લઈ લીધો છે અને આપણે રોટલી વણી લેવાની છે તેની પાતળી. અને વચ્ચે તેની અંદર આ મિશ્રણ ભરી દેવાનું છે. ચોરસ સેટ કરવાનું છે આપણે મિશ્રણની અંદર. પોકેટ પિઝા બનાવી છે ને બીટરૂટ પોકેટ પિઝા. તો તેની અંદર હવે આપણે ચીઝ છીની દઈએ. અને પહેલા આ સાઈડથી અને પછી બીજી સાઈડથી એટલે જે સાઈડથી તમે તે પાડો તે સાઈડ પણ આ રીતે તમારે તેને ફોલ્ડ કરી દેવાનું. થોડું દબાવી દેવાનું એટલે ચીપકી જાય નહીં.
આલુ પરાઠાનો ટેસ્ટ છે અને પોકેટ પિઝાનો પણ ટેસ્ટ છે. જેવો તમે પિઝા ખાતા હોય છે ને તેવો ટેસ્ટ લાગશે. તો તેને ગેસ ઉપર મેં નોર્મલ જે રોટલીની લોરી હોય તેની ઉપર જ શેકવા મૂકી દીધો છે. તેલ લગાવી દીધું હતું લોરીને અને મીડિયમ ગેસની ઉપર તેને સરસ રીતે આપણે શેકી લેવાનો છે. કડક થાય ક્રિસ્પી ત્યાં સુધીને તેને સરસ શેકી લેવાનો આપણે. તો જો હું નીચેની સાઈડ ફરીથી થોડું તેલ ઉમેરી રહી છું. આપણે સાઈડ પલટાવીએ એટલે નીચે પણ